રિસેન્ટલી બાબા બાઘેશ્વરના દરબારમાં જે અજીબ પ્રકારની ઘટના બની છે એનો વિડીયો કદાચ તમે બધાએ જોયો હશે। ઘણા લોકો એવું કહે છે કે ત્યાં ચૂડેલ આવી છે, પરંતુ મનોવિજ્ઞાનની ભાષામાં આને માસ હિસ્ટીરિયા કહેવાય છે। સામાન્ય રીતે લોકો આમાં કોઈ પણ અજાણ્યા ડર કે અંધશ્રદ્ધાથી એટલા બધા પ્રભાવિત થઈ જાય છે કે એક વ્યક્તિમાં લક્ષણો જે જોવા મળે છે એ બીજા લોકોમાં પણ જોવા મળે છે, જેમ કે ચક્કર આવવા, બેભાન થવું, ચીસો પાડવી કે શરીર જકડાઈ જવું એક્સેટ્રા। આ કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે, પરંતુ જે લોકો વધારે સ્ટ્રેસમાં રહેતા હોય અથવા ભૂત પ્રેત જેવી વાતોમાં વધારે માનતા હોય તેઓમાં શક્યતા વધારે હોય છે। અને આ પ્રકારની ઘટનાઓ મોટાભાગે ગામડાઓ અથવા તો એવા સ્થળોએ જોવા મળે છે જ્યાં લોકો એકબીજા સાથે ભાવનાત્મક રીતે વધારે જોડાયેલા હોય। અને આના પહેલાં પણ ઉત્તર પ્રદેશની એક સ્કૂલમાં આવી જ ઘટના જોવા મળી હતી। અને જો કોઈ વ્યક્તિમાં આવા લક્ષણો દેખાય તો તેને અંધશ્રદ્ધા સાથે